હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું મેથીના ગોટા. મેથીના ગોટા બનાવવા માટે મેં 1 વાટકી જેટલું બેસન લીધું છે. ત્યાર પછી આપણે તેમાં અડધી વાટકી જેટલો મેથી નાખીશું અને હવે આપણે તેમાં અડધી વાટકી જેટલો પાલક નાખીશું. એટલે આપણે ટોટલ 1 વાટકી જેટલી ભાજી તેમાં નાખીશું અને હવે આપણે તેમાં થોડા કોથમીરના પાન એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હવે આપણે તેમાં આખા ધાણાને ટેચી નાખે છે તે આપણે તેમાં એડ કરીશું. આખા ધાણા નાખવાથી આપણા ભજીયાનો સ્વાદ સરસ આવે છે. અને તેમાં એક સિક્રેટ, હવે આપણે તેમાં દળેલી ખાંડ નાખીશું અને દળેલી ખાંડ નાખવાથી આપણા ગોટા સરસ પોચા બને છે અને જાળીદાર બને છે. એટલા માટે હવે આપણે તેમાં થોડો લાલ મરચું પાવડર અને થોડો હળદર પાવડર એડ કરીશું. અને હવે આપણા ગોટા થોડા તીખા બને એટલા માટે આપણે લીલા મરચાંની પેસ્ટને એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં થોડા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને તેમાં એડ કરીશું. હાથેથી જ ક્રશ કરીને જ અજમાને આ રીતે નાખવાનો મસળીને. ત્યાર પછી આપણે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું લોટ સાથે. આપણે પહેલાં પાણી એડ કરીને લોટને નથી બેટર બનાવવાનું, પહેલાં આ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુ આપણી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને તેનું મીડિયમ બેટર બનાવી લઈશું. આપણે એકસાથે વધારે પાણી એડ નથી કરવાનું, નહીં તો આપણું બેટર ઢીલું બની જશે અને આપણા ગોટા સારા નહીં બને. એટલા માટે આપણું બેટર એકદમ મીડિયમ જ રાખવાનું છે. તેના લીધે આપણા ગોટા સરસ સોફ્ટ અને ખાવામાં એકદમ ટેસ્ટી અને પોચા પોચા બને. એટલા માટે તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને થોડું મીડિયમ બેટર બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મારે અહીંયા બહુ પાણીની જરૂર નથી પડી અને મારે અહીંયા આ રીતે સારી રીતે બેટરને હલકા હાથે મિક્સ કરવાનું છે. તમે હાથ વડે પણ બેટરને મિક્સ કરી શકો છો કે આવી રીતે ચમચીની મદદથી પણ બેટરને બનાવી શકો છો. તો આ રીતે આપણે સરસ બેટર બની ગયું છે, તમે જોઈ શકો છો મીડિયમ. તો હવે આપણે ગોટાને પાડી લઈશું. તો ગોટા પાડવા માટે મેં અહીંયા તેલ ગરમ થવા રાખી દીધું હતું અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ચણાના બેટરમાં આપણે થોડો સાજીના ફૂલ એડ કરીશું, એટલે કે ખાવાના સોડા એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે સાજીના ખાવાના સોડા પાછળથી જ એડ કરવાના છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે આ રીતે સરસ રીતે ગોટાને પાડી લઈશું. મીડિયમ સાઇઝના ગોટાને પાડી લઈશું. બહુ મોટા ગોટા પણ નહીં રાખવાના, મીડિયમ જ ગોટા પાડવાના. તો આપણા ગોટા સરસ બને અને કાચા ના રહે. એટલા માટે તો આ રીતે આપણે બધા જ ગોટાને પાડી લઈશું. તો આપણા ગોટા સારી રીતે પાડી દીધા છે મેં. તો હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે ફ્રાય થવા દઈશું. આ રીતે તેને પલટાવતા જઈને તેને ફ્રાય કરવાના છે. તો આપણા ગોટા સારી રીતે કૂક થઈ જાય અને અંદરથી પણ કાચા ના રહે. તો તમે જોઈ શકો છો કે આપણા ગોટા સરસ થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે. એટલા માટે તો આપણા ગોટા થોડા ગોલ્ડન થઈ ગયા છે, પણ થોડા અંદરથી કાચા રહેશે. એટલા માટે આપણે થોડી વાર આને વધારે કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણા ગોટાનો કલર એકદમ સરસ થોડો ગોલ્ડન આવી ગયો છે. તો આપણા ગોટા તૈયાર છે. તો આને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો દોસ્તો સરસ આપણા ગોટા